ખેડૂતોએ સિંચાઈ રજૂઆતો કરી હોવા છતાં પાછલા પાંચ વર્ષોથી ખેડૂતોની સમસ્યા ઠેર છે છે ખેડૂતોનું માનવું કે પાણી નિકાલની પાઇપમાં પુરાણ કરીને ખેડૂતોને અંદરો અંદર જગડાવવા માંગે છે અને પાણી ભરાવવાનો ખેડૂતોને ત્રાસ આપી જમીનો પચાવી પાડવાનું કાવતરું રચી રહ્યા છે ત્યારે વહેલી તકે આ વિસ્તારના ખેતરોમાંથી વરસાદી પાણીના નિકાલની સમસ્યાનો અંત આવે ટીવી ખેડૂતો માંગ કરી રહ્યા છે અન્યથા ખેડૂતો આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારી રહ્યા છે બાવા તાલુકાના આદરોડા ગામે જે પ્રકારે ખેડૂતોને પરેશાની થઈ રહી છે એ પરેશાની છેલ્લા કેટલાય વર્ષોથી છે અને આ જે સમસ્યા છે સમસ્યાના નિરાકરણ માટે તેઓ વારંવાર રજૂઆત પણ કરી ચૂક્યા છે પરંતુ સમાધાન થતું નથી મારી બરાબર પાછળ જોશો તો આપને આ દેખાશે કે આ જે ખેતરો છે ખેતરોમાં

અને કોઈ સિંચાઈ વિભાગવાળા કોઈ અહીંયા આંટો માર્યો નથી જોવા માટે આ બધી ડાંગર ઊભી છે અને આ બધી ડાંગર ડૂબમાં છે આ બધું નુકસાન છે સરકાર યોજના સારી કરે છે પણ અધિકારીઓ સાંભળવા જોઈએ ને અધિકારીઓ સાંભળતા નથી અહીંયા કેવી રીતની તકલીફ થાય છે કેટલા સમયથી આ પ્રશ્ન છે આ તો લગભગ પાંચ સાત વર્ષથી નર્મદાએ તાલનું તો સદંતર આ નીચેના ભાગમાં પાકતું જ નથી અને શિયાળામાં નથી પાકતો કારણ કે અમારા આ બધું નુકસાન જ છે બે સિઝનનું પણ સિંચાઈ ખાતાવાળા કોઈ ધ્યાન આપતા નથી અને બીજું પાણીનો નિકાલ જે થવો જોઈએ અહીંથી પાછળ લગભગ પાંચ હજાર વીઘા જેવી જમીનમાં સિંચાઈ થાય છે નળ ખોલતા નથી ખોલવા દેતા નથી અમુક માણસો અમુક માણસો નળ બંધ કરી દીધા જીલુભાઈ સરપંચ તમે છો અહીંયા અને શું કરવું જોઈએ કે જેનાથી આ સમસ્યાનું નિવારણ થઈ પહેલા તો નાઇન્ટી વાળાનું આભાર માનું પહેલાં તો આ પાણી જે ભરાય છે કે કેનાલનું નથી આવેલું વરસાદનું ભરાણું છે એના નિકાલ માટે અધિકારીઓ ઉનાળામાં એનો સર્વે કરવો જોઈએ અને આનો મોટલો નિકાલ થાય કારણ કે ક્યારેવાળા લોકો છે ને નળમાં પથ્થરો નાખીને બંધ કરી દે છે એટલે પાણીનો એક નળથી પાઇપથી પાણી ખાલી થાય નહીં એક મહિના સુધી તો આનો નિકાલ કરવો જોઈએ આ માટે સિંચાઈ વિભાગ પણ એટલો જ જવાબદાર છે કે એમણે આ બાબતે ધ્યાન આપવું જોઈએ ફરિયાદો થતી હોય પાંચ સાત વર્ષથી આ પ્રકારનો પ્રશ્ન હોય અને એનું નિરાકરણ ન આવતું હોય અને ખેડૂતોને પોતાની જમીન સસ્તામાં વેચી દેવી પડે આવી સ્થિતિમાં ખેડૂત આવે ત્યારે સરકારની જે મશીનરી છે એ જો યોગ્ય રીતે કામ કરે તો આ સમસ્યા ખેડૂતોને ઉદ્ભવે નહીં કેમેરામેન વિવેક ઠાકોર સાથે સચિન પાટીલ ટીવી નાઇન આદરોડા બાવળા